ચારણા પેડો નાબરા ભાંબરા લીએ વધારા દૂધ તાતો ચારણી પધારો મૈયા સુધારાની ગાવે સારા હિંગળાજી આજે વાદા હાજરા હાજુર જળધારી ગાત્રાડ કાલિકા ભવાની જપ્પા રોવેતી અંબિકા દેવી કથા જ ગરાઈ તાતો વરણાવાળી આશાપુરા ડુંગરથી થોડાવાળી માંડરાળી દોધ નંબા ભુજાળી મમ્માઈ આહા આવરોટ આયા સંકટા પડે તારવા ચારણા મેળો નમરા ભામરા લઈ વધારાની નૂરતા તો ચારણી પધારો મૈયા સુધારાની ગાવે સારા હિંગળાજ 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 આજ માતા હિંગળાજ હાજરા હાજુર તો જલધારી ગાત્રાડ કાલિકા ભવાની જપ્પા રવેજી અંબિકા દેવી કથા જ કરાઈ તો વડાવાળી આશાપુરા ડુંગરેથી તળાવાળી મંડળાળી દુધરમાં ભુજાળી મમ્માઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ ઉદાવાળી રાજબાઈ કરણી મહારાજ અને વદસણી દેવી આવડાઈ તો ઢીસુલાલી ભજાવે તોતળા બેસરા હોલ ગામડા તકાય ભાઈ આવણ જવણ ગેલ ખોડી યાર બુટ હાથી ઉતારાની કરે સેવકારી વાર ભાઈ આવણ જવણ ગેલ ખોડિયાર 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 કેવી ભગવતી આ ધરતીમાં જન્મી સાહેબ એક પછી એક ભગવતી તમે લઈ ગયો આ મોગલ જે હરોલીના પાદરમાં બેઠી છે ઈ જ મોગલ ભગુડાના પાદરમાં બેઠી છે અને ઈ ભગવતી એક કારણ જગદંબાઈ જતી ભગુડાની ધરતીમાં ડગલા દીધા આખું ગામ આયરનું અને આ બધાય આહીરોને ભેગા કરીને કીધું કે આ આહીરો આલસિયા ગામનું નામ ભગુડા રાખો અને આલસિયા ગામનું નામ તમે ભગુડા રાખો અને જગતના ચોકમાં એક દી ડંકા વગાડું તો માનજો ભગુડાના પાદરમાં મોગલ બોલી હતી આ એવી જગદંબા એક ચારણની દીકરીએ નવાબની કચેરીમાં એક 7 વર્ષની ચારણની દીકરીએ નવાબની કચેરીમાં કીધું તો કે આય નવાબ હું ભલે 7 વર્ષની છું પણ મને નાની નો સમજતો પણ 7 વર્ષની છું પણ ચારણની દીકરી છું અને તું મારી પાસે પ્રમાણ માંગશો તો હવે સાંભળી લે કાલ હવારનો સૂરજ ઉગે અને કાલ હવારનો સૂરજ આથવે સૂરજ ઉગે નો ઉગે એની પેલા તારા જનાન ખાનામાં તારી હુરમ ધણાવું તો માનજે ઘરજો ગઢવીની નાગબાઈ બોલી હતી હા ઈ જગદંબાને યાદ કરતા ભાઈ આવ્યો સંગડા પડે તારો વધારાના બેડો નંબરા ભામરા લઈ વધારાની દૂર તો જારની પધારો મૈયા સુધારાની ગાવે સારા હિંગ આદિ આદે માતા હાજરા હાજુર હાજરા હાજુર જલધારી ગાત્રાડ કાલિકા ભવાની જપ્પા રવેજી અંબિકા દેવી કથા જ કરાઈ તો વડાવાળી આશાપુરા ડુંગરેથી તળાવાળી મંડળાળી દૂધમાં ભુજાળી મમાઈ ઉદાવાળી રાજબાઈ કરણી મહારાજ અને વદસણી દેવી આવડાઈ તો ઢીસુલાલી ભૈયા બે મતો તળા બેસરા હોલ કામળા તકાઈ ભાઈ આવણ જવણ ગેલ ખોડિયાર બુટ હાથી બંધારણ કરે સેવંગારી વાર તો આવી એનો હુર ઉગ્યા આવી તો રહે ના મૈયા મને ભરોહો મળી અમને ભરોહો મળી તો મળો ધાર અને સાહેબ ઈ અને આવી ભગવતીઓ થઈ પણ ચારણ અને આહીરોની જે મર્દાનગી છે એ મર્દાનગી એવી હોય ઈ વડીદરના ટીંબાની માથે જે 32,000 આહીરો ભેગા થયા હતા ઈ જેવા તેવા નહોતા કાળ જો હામો આવી જાય તો કાળના જડબા ચાલી લે આબ જો ખડે તો આ બને ટેકા દે અને એક કોણીની મતરક મારે તો હાથીના કુબાથળને ભાંગી નાખે એક ઢીકો મારે તો દુશ્મનના માથા વડમાં નાખી દે અને એક તલવારનો ઝાટકો મારે તો દુશ્મનને ઘોડા હોતે ઊભે ઊભો ફાડી નાખે એવા આહીરો બોડીદરના ટીંબાની માથે ભેગા કરી અને દેવાજ બોદરે એમ કીધું તો કે આ આહીરો તમને અહીંયા લગ્નના લાડવા ખાવા નથી બોલાવ્યા જુનાગઢની માથે સડાઈ કરવી છે તો શું કહો છો તમે બધા કે બાપ અમારે ઉગો નથી દેવો પડ્યો ઈ તો તે દઈ દીધો છે ને હવે નવઘણના દુશ્મનના મૂળિયા નો ઉખેડી નાખી તો આયરના પેટના નો કહેવાય અને સાહેબ અત્યારે અને અટાણે તો ઘણાય મથે છે ઘણાને આટા થવું છે પણ એમ આટા થવાય નહીં હા ઘણાય મથે છે ઘણાને આટા થવું છે પણ પાખું ફફડાવે સકલા બાજ નો બને યાર આ તો આટા છે આ આયર છે અને ઈ જેવા તેવા આયર નહીં આ તો આયર છે નામ સુન કે ફ્લાવર સમજ્યા કે હા ફ્લાવર નહીં ફાયર હે ઝુકેગા નહીં સાલા અને સાહેબ ચારણો પણ કેવા થયા આંબળીના પાદરમાં જેથી અમદાવાદના સુબાઈ આવી અને વિહળ રાબાને કીધું કે આ ચારણ
મારા શરણે નમી જા. અને તેથી વિહળ રાબા નામના એ ચારણે કીધો તો કે આય સુબા તું ભલે સુબો હો પણ હું ચારણ છું. હવે તું નહીં તારો બાપ આવે તોય રોડ ખાંડું ન થાય ભલા માણા. અને તું મને એમ કે છો તું એક આ વિહળ રાબાને ચારણના દીકરાને એમ કે છો કે મારે શરણે નમી જા. તો સાંભળી લે, તું ભલે ગમે એવડો અમદાવાદનો સુબો હો પણ હું ચારણનો દીકરો છું ને મારી માથે પાક છે એ ચારણની પાક છે. અને હવે તું ગમે એવડો અમદાવાદનો સુબો હો આ ચારણ તો તને નો નમે, ચારણની પાકે કોઈ દી નો નમે ભલા માણા. અને એવા મરદા હીરો આર્મીની બોર્ડર ઉપર અત્યારે ચારણો અહીરો 18 વર્ષના યુવાનો જે લડે છે પણ કેવી રીતે હાકળેથી પાકતું ટપક બોલી ગામડા માટી હાક પાકતા તો જટાજી હિજમ જાળા બચુટા બેના ગરાને રૂટા સમાન કરતા ભટાતી મિકાક ચાલા ભાળા બેગા વાળા પલ્લે કાળા વાળા જગે બંડવાળા રંગ તાળા પૂર ફળા ઉટાળા વાહે વાદળાના નૂર પડે તાળી બંદૂક તાળી વાગે રણતૂર કરી જાણકી ઝર તક હાડ મોટી ગાતી દાર દાદો રણકી સિંધવારા કે દણકી મામલે હોરા કરે માર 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 હનુમત ધમવાને પડે ધાળા ધોળની અવતવાને ગમડમાં પડે ધાળા મારી ધમરવાલી વારા કરે એકબર થોડી કે બદાળા લાગે દીગ બાળા જડી જાક દાળ ધારા મેદની ચકર તાતો જડી જાક દાળ ધારા મેદની ચકર અકબર ઘોર અંધાર જેમાં ઊંઘાણા ઈદુ હવાર પણ જાગે જગદા ધાર અમારો પહરે રાણો પ્રતાપ અકબર પથ્થર અનેક તે તો કઈક ભૂપત ભેળા કર્યા પણ તોય ન લાગ્યો હાથ અમારો પહરે રાણો પ્રતાપ. અને છેલ્લે હો ગોઠલાની હરોડ એમાં અકબર આરુધા કરે પણ રાહે નોરીએ રાણ અમારો પહરે રાણો પ્રતાપ. અને છેલ્લે હરહરનો નાદ કરી અને મારી વાણીને આયા વિરામ આપું. હલ્દી બદાન મોથે યવતની ભોજ હમે વરમાને હાલા શાહી બગલોની ભોજ માને એકલો તાડી કોરાનો હાજકો તાડી કોરાનો તો પુના મનાડ મેડા રાજપૂતી ભોજ માથે ઓલી મેડારી કટારી લંગાય દલી કટકા બન હમારી ગજારી માય હવ તો સકરો તો હેમ જરી ની સરી વનારી સત્ર બાગ આયા આજા બી અમારી તારી નો તારી નામ પટી અટી અકરાની ચમગટી ગટી બાર તો હોરી સાદ ભાઈ રક બદરમ દાદો તમોરી રક બદકી તમોરી સિકટી બાર હોરી રમી બાદ યારી ની સરી હરામ અસરી મે તેરી જાણે અસડી વિજરી જાણે સબ કડાક એડા હલ્દી મેદાન મોથે યવનોની ભોજ હમે વરવાને હાલે શાહી વગલોની ભોજ માથે એકલો તાડી કોરાનો હાજકો તાડી કોરાનો તો પુના મનાડ મેડા રાજપૂતી ભોજ માથે તોય લેડા નર મુક મહાદેવ તારી હાર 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 મહાદેવ મહાદેવ. અને ફરી પાછા ભજન ને દોરબાજી